ડોક્યુમેન્ટમાં કન્સ્ટ્રક્શન. વર્ડ પ્રોસેસર પર પ્રોજેક્ટ તૈયાર કરવો આપણે પહેલા જ શીખ્યા છીએ. આપણે શીખ્યું કે કઈ રીતે ડોક્યુમેન્ટમાં ઇમેજ ઉમેરવામાં આવે છે, કોઈ ટોપિકમાં ઉભરવા માટે કઈ રીતે બુલેટ્સનો ઉપયોગ કરવામાં આવે છે, કઈ રીતે પેજની બોર્ડર તૈયાર કરવામાં આવે છે અને ઘણું બધું. વર્ડ પ્રોસેસર નામનું આ સોફ્ટવેર આપણા દ્વારા લખવામાં આવેલી સામગ્રીને વધુ આકર્ષિત બનાવે છે. તેમાં ટેક્સ્ટને ઘણા સારા બનાવવા માટે અનેક વિકલ્પ રહેલા છે. આપણે આ સોફ્ટવેરની મદદથી પત્ર, છાપાઓની રિપોર્ટ ઝડપથી અને સરળતાથી તૈયાર કરી શકીએ છીએ. આપણે આ બધું અને અન્ય ઘણું બધું શીખીશું તેનાથી આગળ.